એક પતિ પત્ની હતા. પતિને પરદેશ જવાનું થયું. વર્ષો પહેલાંની વાત, એટલે પરદેશ જાય તો 6-8 મહિને પાછા આવે, વાહનમાં જવાનું ઇત્યાદિ. પત્ની ને થયું કે 8 મહિના સુધી પરદેશ જાય છે, દેવ દર્શન વગેરે કરી શકશે નહીં. ક્યાંક એ ટેવ છૂટી જાય, પછી એ ભાવ છૂટી જાય, પછી એ શ્રદ્ધા પણ છૂટી જાય. એને બધું નાસ્તો વગેરે પેક કરી આપતી હતી. તો એમાં બાટી આપવાની હતી. એને એક યુક્તિ કરી. એ બાટી દેવ દર્શન વગેરે એનું થાય એટલે આખી એ શેપમાં એને કરી કે જ્યારે જ્યારે જુએ એટલે એને દેવ યાદ આવે, એનું દર્શન કરે. દર્શન કરે પછી તો એને ખાવાનો વિકલ્પ આવે નહીં. એની પાસે રાખે અને એ રીતે એની દર્શન કરવાની ટેવ ચાલુ રહે. પેલો પરદેશ જાય છે, દરરોજ ખોલે છે, દરરોજ એના દર્શન કરે છે. એક દિવસ એના રૂમમાં પ્રવેશ કરે છે અને જુએ છે બાટી જ્યાં રાખી હતી એ ઉંદર આવીને કંઈક ખાતો હતો એમાંથી. એટલે તો કે આ ઉંદર વધારે સ્ટ્રોંગ લાગે છે, એના કરતાં ઉંદરનું દર્શન કેમ ના કરો, એ વધુ શક્તિશાળી પાસે. અને હવે એ ઉંદર જોઈને હાથ જોડતો. એક દિવસ જોયે છે કે ઉંદર ભાગી રહ્યો છે, એની પાછળ બિલાડી છે. તો કે હું જેના દર્શન કરું છું ખુદ તો બિલાડીથી ભયભીત છે. મને લાગે છે આ સંસારમાં આ બિલાડી જેવું શક્તિશાળી કોઈ બીજું તત્વ નથી. બિલાડી પછી કૂતરો. પાછો સ્વદેશ આવે છે અને એની આસ્થા તો હવે કૂતરામાં છે. એક દિવસ રસોઈ ઘરમાં કિચનમાં એની પત્ની કાંઈ પકાવતી હતી, ચપાટી બપાટી રોટલી. પેલો કૂતરો આવે છે, વેલણ દેખાડ્યું, ભાગી ગયો કૂતરો. કે અરે ઘરમાં જ શક્તિશાળી તત્વો હોવા છતાં હું અન્ય અવલંબન કેમ લઉં છું. દરરોજ એને પત્નીની દર્શન કરે, વંદન કરે, સ્તુતિ કરે. એક દિવસ બે વચ્ચે આર્ગ્યુમેન્ટ થઈ અને એટલો પેલો ગુસ્સામાં આવી ગયો, ઠોકી એને. અને તો અરે શક્તિશાળી પત્ની થઈ કે હું, આત્મા જેવો કોઈ દેવ નથી. પ્રભુએ ફરમાવ્યું છે આત્મા જેવો કોઈ દેવ નથી, બલવાન શક્તિશાળી. આ શક્તિશાળી આત્માનું સંવેદન કરવું હોય, સ્વસંવેદ્ય તત્વ છે. જોઈ ન શકાય, ચિંતવી ન શકાય, પણ અવશ્ય અનુભવી શકાય. એ સ્વસંવેદ્ય તત્વનો અનુભવ કરવો હોય એની એક મેથડ છે, 2 સ્ટેપ છે. પરથી પર્યાય પર આવવું, ફર્સ્ટ સ્ટેપ. પર્યાય પરથી દ્રવ્ય પર જવું, સેકન્ડ સ્ટેપ. અને જ્યાં દ્રવ્ય દ્રષ્ટિ થઈ ત્યાં પછી ધન્ય પલે નિર્વિકલ્પ અવસ્થામાં સંવેદન થાય છે. પરથી પર્યાય પર આવવું કઈ રીતે? વૈરાગ્ય અને ઉપશમ. પણ પરથી પર્યાય પર આવવા માટે વૈરાગ્ય જોઈએ, અને વૈરાગ્ય માટે શ્રેષ્ઠ મૃત્યુને લક્ષ મારો, બેર નહીં આવે. એક ફિલ્મ ડાયરેક્ટ કરી રહ્યો હતો અને એમાં એક મૃત્યુનો સીન હતો અને પહેલાં એ ખાલી પડવાનું હતું, પડીને જાણે મરી ગયો છે બસ આટલો જ અભિનય કરવાનો હતો. પણ બરાબર કરતો નહોતો આટલું સિમ્પલ ચીજ બી. પેલો ફ્રસ્ટ્રેટ થઈને બોલે છે તારા મૃત્યુમાં જીવન નાખ. એટલે આમ જાન નાખીને આ રોલ કરતા રહો, એટલે કે તારા મૃત્યુમાં જીવન રાખ. પણ તમારે જો સ્વદ્રવ્યમાં આવવું હોય ને તો તારા જીવનમાં મૃત્યુ નાખ. અને મૃત્યુને લક્ષ્યમાં લેતા જ મૃત્યુનું સ્મરણ પણ નહીં, દર્શન. સ્મરણ બહુ દૂરની ચીજનું થાય, દર્શન બહુ પાસેની ચીજનું થાય. બસ આટલું દર્શન હું કરી શકું, એનાથી વધારે હું ન કરી શકું. એટલે દર્શન આટલા રેન્જનું જ થાય. એ મૃત્યુ તને નિકટ ભાસવું જોઈએ. ભલે 20-30 વર્ષ પણ એ જતાં વાર કેટલી રહે.
અંજલિ બજ્જુ આયુ ઘટતે. ક્યાં હજી તો તારી 5th બર્થડે હતી, ક્યાં તારી 50th બર્થડે આવી ગઈ, ક્યાં કરતાં કરતાં 75th આવી જાય અને ક્યાં તારી છાપામાં ફોટો છપાય. એટલે થોડા વર્ષો એ કંઈ બહુ મોટી વાત નથી. મૃત્યુને લક્ષ્યમાં લે. જો મૃત્યુ માટે એમ કે 12 વાગી ગયા એમ આપણે બોલીએ, મરી ગયા, 12 વાગી ગયા. તમે જાણો છો 12 વાગી ગયા કેમ કે છે? કારણ કે 12 વાગ્યા પછી દિવસ બદલાય અને મૃત્યુ પછી ભવ બદલાય. અને તેથી જ ઋષિઓ, મુનિઓ, સંતો ભવ સાગર કહે છે, ભવ નદી નથી કહેતા. નદી પણ એમ તો ઊંડી હોઈ શકે, પણ ભવ સાગર કહેવાનું પ્રયોજન એ જ, એક કિનારો દેખાય છે, બીજો દેખાતો નથી. છે એ પણ તમે જાણો, પણ દેખાય નહીં. એટલે જન્મ દેખાય છે એટલે બર્થડે ઉજવો છો, અને મૃત્યુ દેખાતો નથી એટલે ભૂલીને જીવો છો. અને તેથી વૈરાગ્ય ઉત્પન્ન થતો નથી. તેથી લાખ ઉપાય કરવા છતાં, શુભ અનુષ્ઠાનો કરવા છતાં દ્રષ્ટિ પરમાંથી પર્યાય તરફ પણ વળતી નથી, ચંચલતા રહે છે. એટલે કે વૈરાગ્ય ઉપશમ દ્વારા પર પરથી પર્યાય પર આવો. પણ હવે પર્યાય પરથી દ્રવ્ય પર આવવાનું છે. પર્યાયમાં શું શું આવશે? ક્રિયા, પરિણામ. પર્યાય વિચ ઇઝ ચેન્જિંગ. એમાં ક્રિયાઓ પણ આવશે, પોતાની, અન્યની વગેરે. આપણે અહીંયા પોતાની પર્યાયની વાત ચાલે, એટલે ક્રિયા અને પરિણામ. કારણ કે ક્રિયા અને પરિણામ બદલાયા કરે છે કાલાંતરે. ભલે ક્ષણ ક્ષણનું ન પકડાય, પણ અમુક કાલ પછી એ મૂળ બદલાયો છે, એ પરિણામ બદલાયા છે, ક્રિયા બદલાય છે. સિમ્પલ. કીડી મરી જાય તો શું લાગે? અને કીડી બચાવો તો? કીડી બચે તો પુણ્ય, કીડી મરે તો પાપ. તદ્દન ખોટી વાત છે. કીડી મરે તો પાપ અને કીડી બચે તો પુણ્ય, આ એકદમ સામાન્ય કથન છે. અધ્યાત્મની સાધના કરનાર આવું ના બોલે. તમે જ સમજો, કોશિશ કરો કે તમે એકદમ એક કીડીને બચાવવા માટે પ્રયત્ન કરો, ફૂલ તમારા પરિણામ કીડીને બચાવવાના. પણ બચાવવાના પ્રોસેસમાં કોઈ બી કારણસર તમારાથી જ કે કીડીની કોઈ મિસ્ટેકથી કે ગમે તે એ મરી ગઈ, તો તમારાથી કીડી મરી તો બી તમારા પરિણામ કેવા થાય એને ફૂલ તમને પુણ્ય બંધ થશે કે પાપ? યોગની વાત નથી કરતો, એકદમ સૂક્ષ્મ. તો અને તમે ફૂલ કોશિશ કરી છે કે મારે કીડીને મારવી છે. આમ કીડી જોઈને બરાબર તમે એના ઉપર જોરદાર પગ મૂક્યો, પણ પેલી કીડી ફસકી ગઈ, તો તમને પુણ્ય લાગશે? કીડી બચી ગઈ. કીડી બચી, તમારાથી કીડી બચી, પણ કોઈ એમ નહીં કે તે હિંસાનું પરિણામ કર્યું તો તેનું શું? તો જો ક્રિયા કરતા પરિણામ ઉપર તમે ગયા. હવે કોઈ એવો પઠ્ઠા જેવો માણસ હોય ને, આપણે 2-4 ગુંબા એકદમ ગુસ્સામાં એને માર્યા, પણ એવો પઠ્ઠા જેવો છે, એને કાંઈ ન થયું, તો તને પાપ બંધાય કે નહીં? એને કોઈ નુકસાન નથી થયું. તો કે ફળ જે બી આવ્યો હોય, ઇનફેક્ટ અધ્યાત્મ કે છે અમને ફળ સાથે નિસ્બત જ નથી, અમને તમારા પરિણામ સાથે જ નિસ્બત. તને હિંસક પરિણામ થયા હતા ને, તો તને બંધ થશે. પહેલાં માફ કરી દીધું તો બી તને બંધ થશે. પહેલાંને દુઃખ ન થયું તો પણ તને થશે. એટલે ફળ ઉપર નિર્ભર નથી. હા, તું તો જો શુભ ફળ મળ્યું એટલે તું તો ખુશ થઈ જાય છે, પણ અંદર પરિણામ કેવા છે? દાનનું શુભ ક્રિયા કરી, પણ અંદર પરિણામ માનનો છે, તો તને માનનું મળશે. એટલે ક્રિયા શું છે કે શું ફળ આવ્યું એ મહત્વનું નથી. મહત્વનું એ છે કે તે પરિણામ કેવો છે. તો પર્યાય પરથી દ્રવ્ય પર જવું હોય તો પર્યાયમાં શું શું આવ્યું? ક્રિયા આવ્યું અને પરિણામ. કે એક થિયેટરમાં સાથે બેઠા છે, 400 માણસ જોતા હોય, તો બધા જે સીન ચાલતો હોય એ જ પ્રકારના વિકલ્પો, લગભગ એ જ પ્રકારના વિકલ્પો થાય. એટલે આપણે કહીએ કે સમૂહમાં કરેલા કર્મ, બાંધેલા કર્મ એ સમૂહમાં જ ભોગવવા પડે, એમ સામાન્યપણે કથમ કહીએ. પરંતુ ત્યાં બેઠેલા 400 ને બધાને જુદો જુદો પ્રકારનો બંધ થાય છે. જેવા એના પરિણામ તે પ્રકારનો બંધ થાય છે. મારે તો પર્યાય પરથી તમને દ્રવ્યની મેથડ બતાવવાની છે.
એટલે પર્યાયની અંદર આવશે ક્રિયા અને પરિણામ. ક્રિયા પરથી પહેલાં તો જોર હટાવો, પરિણામ. પણ પરિણામ તો ચેન્જ થયા કરે છે, અને દ્રવ્યને પકડવા હોય તો અનચેન્જિંગને પકડવાની હેબિટ પાડવી પડશે, એટલે પરિણામ પણ ના રહ્યા. એટલે તમારું આત્મનિરીક્ષણ ને બધું તો બહુ નબળું સાધન ગણાશે જ્યારે તમે દ્રવ્ય દૃષ્ટિનો પ્રોસેસ સ્ટાર્ટ કરશો ત્યારે. કારણ કે આત્મનિરીક્ષણ એટલે તો પરિણામોમાં દોષોનું અવલોકન, પરિણામોનું પણ પૂરું નહીં, ખાલી દોષોનું. એ તો બહુ નબળી સાધના, બહુ નબળી સાધના. અંતરંગ ક્ષેત્રે ફર્સ્ટ સ્ટેપ, પણ આગળ અધ્યાત્મમાં ઊંડા ઉતરવું હોય, ઉપર ચડવું હોય તો અપરિણામી તત્વો ઉપર નજર જવી જોઈએ, જે અનચેન્જિંગ છે. એટલે તમે પેડલ ઉપર, જેમ છોકરાઓ નવી નવી સાયકલ શીખે ને, તો પેડલ ઉપર જ ધ્યાન રાખે. ઇટ ગોઝ ઓન ચેન્જિંગ. હા, ઉપર આવે નીચે જાય, ઉપર આવે નીચે જાય. તેને કહે કે નહીં, પેડલ ઉપર નહીં જવાનું, હેન્ડલ તરફ જો, હેન્ડલ પછી કે આગળ જો વગેરે. પણ આ જે ચેન્જિંગ છે ત્યાં એના ઉપર જોયા કરશો તો સાયકલ કેટલી ચલાવી શકો તમે? ઇટ બેંક. એવી રીતે જ્યાં સુધી ચેન્જિંગ ક્રિયા, ચેન્જિંગ પરિણામ, ક્રિયા કરતાં પરિણામ ઉપર, એ મેં આગળ કહી દીધું. પણ હવે તો પરિણામ પરથી અપરિણામી તત્વ, ધ્રુવ તત્વ, કુટસ્થ, એના ઉપર દ્રષ્ટિ કરવાની વાત છે. વિભાવ જ સ્વભાવને પ્રસિદ્ધ કરે છે. એટલે વિભાવ તો તને પકડાય છે ને, હવે તે પરિણામ ઉપર નજર કરવાની તે શરૂઆત કરી તો વિભાવ તો તને પકડાય છે. તરત વિભાવ પકડાય ને એટલે વિચારવાનું કે વિભાવ તો સ્વભાવને પ્રસિદ્ધ કરે છે. વેન વી સે ડર્ટી વોટર, તો વિચારો કે તમે એ પાણીને ડર્ટી કઈ રીતે કહી શક્યા? કારણ કે પાણી તો ચોખ્ખું જ છે, માટે તમે ખબર પડી કે આ કચરો છે, ધેટ્સ વાય ઇટ ઇઝ ડર્ટી. એટલે જ્યારે ડર્ટી વોટર જુઓ તો તમે જ બોલી રહ્યા છો કે પણ પાણી તો ચોખ્ખું છે, તેથી તો હું આને ડર્ટી કહી શકું છું. વિભાવ પ્રતિસ્પર્ધી જ્યારે આવે કે પ્રતિપક્ષી જ્યારે આવે ત્યારે તો એ પ્રસિદ્ધ થાય છે. પ્લેન હવામાં ઉડતું હોય ત્યાં સુધી ફાસ્ટ જઈ રહ્યું છે ખબર ના પડે, તો ટીવી સ્ક્રીન પર બતાવે કે આ સ્પીડ પર જઈ રહ્યું છે, પણ આપણે લાગતું નથી. કારણ કે આપણે પેલું ટ્રેનમાં ટ્રાવેલ કર્યું હોય આમ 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 જ કરતા હોય, એને બધે શાંતિથી જ્યુસ પી શકતા હોય તો આપણે એમ લાગે કે પ્લેન હવામાં અમને સ્થિર છે. જેવું લેન્ડ થાય ત્યારે તમને આમ આંખ બંધ કરવાનું મન થાય, એટલું પ્લેન ફાસ્ટ જતું એવું. કેમ? કારણ કે એનું પ્રતિપક્ષી મળ્યું ત્યારે તો તમને ખબર પડી. આ એમ વિભાવ વખતે જ હવે તમને ખ્યાલ આવે કે તો પછી મારો સ્વભાવ, જો હું ક્રોધને જાણું છું કે હમણાં ક્રોધ છે, તો ક્રોધ ઇઝ ધેટ ડર્ટીનેસ, બટ આઈ કેન સી ધીસ ડર્ટીનેસ ઇફ માય જ્ઞાન ઇઝ ચોખ્ખું. તો મને ખબર પડે કે આ ક્રોધ છે, અને તરત જ ત્યાંથી પેલું ડર્ટીનેસ પરથી ચોખ્ખા જ્ઞાન ઉપર, તે જ વખતે ચોખ્ખા જ્ઞાન ઉપર દ્રષ્ટિ જાય, જે સતત છે, ત્રિકાળી છે. સમજાય છે? બહુ સિમ્પલ છે. જો આ દ્રવ્ય પર લક્ષ્ય, સમજો કોઈના ઘરે તમે જાઓ છો ને એ જ્યુસ લાવે છે, અને લગભગ સજ્જનો હોય તે શું કહે? આટલું બધું નહીં, થોડું આપો. અને પછી મોટા ગ્લાસમાંથી નાના ગ્લાસમાં શિફ્ટ કરે. ઓરેન્જ જ્યુસ રાખીએ આપને, તો ભલે વેસલ બદલાયા પણ યુ નો કે ઓરેન્જ જ્યુસ ઇઝ સેમ. એમાં પરિણમન થાય છે, પણ એની અંદર જ્ઞાયક તો એનો એ જ છે. દહેજમાં કીધું હતું કે 20 કિલો સોનું આપવાનું રહેશે. હવે તમે બંગડી રૂપે આપો કે બુટ્ટી રૂપે આપો, કોઈ પણ રૂપે આપો, જેને 20 કિલો જોઈએ છે એ બરાબર માપી લેશે કે 20 કિલો અપાયું છે કે નહીં. કોઈને કોઈ ફોર્મમાં તો આપશે ને, ભલે લગડીમાં આપશે તો પણ એ પણ એક આકાર તો છે ને. પણ એને ઇન્ટરેસ્ટ 20 કિલો દ્રવ્યમાં છે, પછી એ કયા પર્યાયમાં છે એ ફરક પડતો નથી. એવી રીતે એક અવસ્થા એવી આવે છે કે પર્યાય એની કઈ છે? એ ભગવાન આત્મા છે. હું ભગવાન આત્મા છું. આ ચીજ વધારે અસરકારક તમને તમારા ચિંતનમાં થવા લાગે છે. બિલ્ડિંગમાં રહો છો, એક ફ્લેટમાં, એક અપાર્ટમેન્ટમાં રહો છો, થોડું જર્જરિત થયું એવું લાગે છે, અને તેથી એને પેઇન્ટ કરવાનો તમે સંકલ્પ કર્યો છે. એનો અંદર તમે બધું પેઇન્ટ કરો છો, સારો એવો ખર્ચો લાગે, અને પેઇન્ટ કરો છો. પછી કોઈકે કીધું પણ તમારી દિવાલની પેલી સાઈડ એટલે બહારની સાઈડ એ પણ એ બધા પોપડા બોપડા નીકળી રહ્યા છે. તો કે એ મારું નહીં, એ તો સોસાયટી કરાવશે. એટલે દિવાલની આ સાઈડ તારી ને દિવાલની પેલી સાઈડ સોસાયટીની.
એક દિવાલમાં બી તમે ભેદનાન કરો છો કે નથી કરતા? એક જ દિવાલમાંથી, બાજુવાળાની દિવાલ અને મારી દિવાલ તો સમજ્યા, પણ તારી દિવાલની આ સાઈડ તારી, અને બરાબર હાથ નહીં લગાડ, તમને પેન્ટ છે હાથ નહીં લગાડ, એટલું બધું કેર સાથે. અને 12 માટે કે સોસાયટી કરાવે છે. એક દિવાલમાં ભેદનાન કરી શકો એવી રીતે જ એક પરિણામની અંદર ભેદનાન કરવાનું છે કે આટલું મારું જ્ઞાયક તત્વ અને આ વિભાવ, એક જ પરિણામની અંદર એ સ્વભાવને પકડવાની કોશિશ કરવાની. પણ આ કેવી રીતે આ બહારની કોઈ તત્વમાં બે ચીજ કરવાનું કે આ જેન્ટ્સ અને આ લેડીઝ એમ કરવાનું ઇઝી છે, પણ એક જ પરિણામની અંદર આટલો જ હું અને આટલું વિભાવ. તમે વિચારો, પ્રજ્ઞા છીની બરાબર મૂકવાની, વિવેક હથોડી ઠોકવાની અને એ સૂક્ષ્મ ભેદનાન કરવાનો સમય સાર છે. તો ધીમે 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 એ જ્ઞાયક તત્વનો મહિમા આવે. હું તો જ્ઞાતા છું.